नमस्कार मित्रों, स्वागत छे यूट्यूब चैनल मिशन गवर्नमेंट एग्जाम ने अंदर। आज ना वीडियो ने अंदर आपड़े जोईशु स्टेज भाड़ा तेमज लगेज ने लगता जे महत्वना शब्दों छे अने सूत्रों छे तेनी गणतरी कई रीते करवी, आवा दाखलाओ केवी रीते गणवा, दाखलाओ गणती वखते कया सूत्रनो उपयोग करवो वगैरह जेवी बाबतोनी चर्चा करीशुं। तो बन्या रहो मारी चेनल साथे। जो तुम चैनल में नवा हो तो चैनल ने सब्सक्राइब करो, साथ ही बेल आइकन पर प्रेस करवानू ना भूलता, जेथी नवो वीडियो अपलोड थाय तो तरत तुमने नोटिफिकेशन प्राप्त थई शके। तो शुरू करिए आजनो वीडियो। सौ प्रथम आज जोईशुं भाड़ाना दाखला गणती वखते ध्यान में राखवानी बाबतो अने तेना महत्वना सूत्रो छे ते। तो जोईए भाड़ाना दाखला गणती वखते सौ प्रथम स्टेज सब स्टेज लगेज माटेना स्लेब तेमज स्टेज दीठ किलोमीटर दीठ भाड़ू वगैरह जेवा शब्दों छे तेनी विषे माहिती होवी खूब ज जरूरी छे। त्यारबाद स्टेज कोने कहेवामां आवे छे, तो एक स्टेज बराबर छ किलोमीटर अंतर होय तेने एक स्टेज तरीके ओळखवामां आवे छे। त्यारबाद सब स्टेज, तो के सब स्टेज छे एक स्टेज सब स्टेज त्रण किलोमीटरनु अंतर होय तेने गणवामां आवे छे जे अर्धु स्टेज तरीके ओळखाय छे। त्यारबाद त्रण नंबर पर स्लेब कोने कहेवामां आवे छे, तो के एक स्लेब बराबर 20 किलोग्राम चार्जेबल लगेज होय अथवा तो तेने गणवामां आवे छे। त्यारबाद चार नंबर पर स्टेज दीठ भाड़ू कोने कहेवामां आवे छे, तो के एक स्टेजनी मुसाफरी करती वखते चूकवा पात्र थतुं भाड़ू छे तेने स्टेज दीठ भाड़ा तरीके ओळखवामां आवे छे। त्यारबाद स्लेब दीठ चार्ज, एक स्टेज दीठ चूकवा पात्र जे लगेज चार्ज छे तेने स्लेब दीठ चार्ज तरीके ओळखवामां आवे छे। त्यारबाद આગળ જોઈએ प्रत्येक पुख्त वयना मुसाफर दीठ 25 किलोग्राम तथा प्रत्येक बाळक मुसाफर दीठ 12.500 किलोग्राम वजन कोईपण चार्ज वगर लई जई शकाय छे। जीएसआरटीसी नी निगम नी माहिती मुजब दरेक मुसाफर छे ते पोतानी साथे 25 किलोग्राम वजन छे ते फ्री में लई जई शके छे, तेमज बाळक मुसाफर छे ते 12.500 किलोग्राम वजन कोईपण चार्ज वगर लई जई शके छे। लगेज चार्ज छे ते ओछामां ओछो 20 किलोग्रामनो गणवानो रहे छे, एटले के वधारानुं चार्जेबल 1 किलोग्राम वजन होय तो पण लगेज चार्ज गणवा माटे तेने 20 किलोग्राम लखे गणवाना रहे छे। अहींया खास ध्यान राखवानुं छे, एक्जाम्पल तरीके तमने समजावुं तो कोई मुसाफर छे तेनी पासे 28 किलो वजन होय तो फ्री लगेज छे तेमांथी बाद करवानुं छे। फ्री लगेज होय छे 25 किलो, ते बाद करता जे 3 किलो वजन वधे छे तेने एक स्लेब तरीके एटले के 20 किलोग्राम तरीके गणता गणतरी करवानी होय छे। त्यारबाद આગળ જોઈએ મહત્વનો કોઠો કિલોગ્રામ ચાર્જ અને સ્લેબ દીઠ ચાર્જ અને સ્લેબ કોને કહેવામાં આવે છે તે અહીંયા જોઈએ કિલોગ્રામ આપેલા છે, ત્યારબાદ નીચે ચાર્જ આપેલો છે અને તમને સમજવામાં સરળતા પડે તે માટે સ્લેબ તરીકે ગણતરી દર્શાવવામાં આવેલી છે। તો જોઈએ પહેલું 20 કિલો બરાબર ચાર્જ વસૂલવામાં આવે છે તે છે 0.50, તેને 20 કિલોને એક સ્લેબ તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ 40 કિલોગ્રામ વજન હોય તેનો ચાર્જ છે 1 રૂપિયો, તેને બીજા સ્લેબ તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ 3 નંબર પર 60 કિલોનું વજન રહેલું છે જેનો ચાર્જ છે 1.50 પૈસા, તેને 3 સ્લેબ તરીકે ઓળખવામાં આવે છે। 4 નંબર પર 80 કિલોગ્રામ વજન રહેલું છે જેનો ચાર્જ છે 2 રૂપિયા, જેને 4 સ્લેબ તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ
सौ किलोग्राम वजन हो तो तेनो चार्ज है 2.50 पैसा, तेने 5 स्लेब तरीके ओळखवामां आवे छे। त्यारबाद 6 नंबर पर 120 किलोग्राम वजन हो तो तेनो चार्ज है 3 रुपया, तेनो स्लेब दीठ चार्ज थाय छे, स्लेब दीठ गणता 6 थाय छे। आम आग 140, 60, 80 एवी रीते गणतरी करवानी होय छे। त्यारबाद आग उपरोक्त किंमतनो दर एक स्टेज के तेना भाग माटे गणवानो होय छे। ऊपर जे कोठो आपेलो छे तेनी किंमत छे एक स्टेज तरीके गणवानो होय छे किंमतमां। त्यારબાદ આગળ લગેજ ચાર્જની રકમ નજીકના રૂપિયામાં રાઉન્ડમાં વસૂલવાની હોય છે। ચલો આપણે જ્યારે લગેજની ગણતરી કરતા હશું ત્યારે જવાબ છે અપૂર્ણાંક કિંમતમાં આવશે, તો આપણે તેને નજીકના રૂપિયામાં કન્વર્ટ કરવાની છે। એક્ઝામ્પલ તરીકે જો મુસાફરની લગેજ ચાર્જની કિંમત 50.60 આવે તો તેને આપણે 51 તરીકે ગણવાની રહેશે। ત્યારબાદ આગળ જો મુસાફર પાસે ફ્રી લગેજ સિવાય વધારાનું 1 કિલોગ્રામ લગેજ હોય તો પણ તેને 20 કિલો લગેજ ગણતરી કરવાની છે, આગળ કીધું હતું તેવી રીતે। ત્યારબાદ ધારો કે કોઈ મુસાફર પાસે 28 કિલોગ્રામ લગેજ છે તો તેને વધારાના લગેજનો ચાર્જ ચૂકવવો પડે છે। 25 કિલોગ્રામ ફ્રી તથા 3 કિલોગ્રામ વધુ છે તેથી 3 કિલોગ્રામ ને 20 કિલોગ્રામ તરીકે ગણતરી કરવી પડશે। ભાડાની ગણતરી કરતી વખતે ક્યારેક જવાબ અપૂર્ણાંકમાં મળશે, તેને પૂર્ણાંક કિંમતની અંદર ફેરવીને ભાડું છે તે વસૂલવામાં આવશે। એક્ઝામ્પલ તરીકે કોઈ મુસાફરના ભાડાની રકમ 81.40 મળે તો તેની પાસેથી 82 રૂપિયા વસૂલવા પડે। ત્યારબાદ આગળ એક સ્ટેજ એટલે કે 6 કિલોમીટરનું અંતર, એક સબ સ્ટેજ એટલે કે 3 કિલોમીટરનું અંતર, 0 થી 5 વર્ષના બાળકો માટે ટિકિટનો કોઈ ચાર્જ વસૂલવામાં આવતો નથી, આ બાબતો ખાસ ધ્યાન રાખજો। 5 થી 12 વર્ષના ઉંમરના બાળકો માટે 1/2 ટિકિટનો ચાર્જ તે વસૂલવામાં આવે છે। 12 વર્ષથી મોટી ઉંમરના બાળકો માટે આખી ટિકિટનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે। હવે ભાડાની ગણતરી માટેના કેટલાક સૂત્રો છે તે જોઈએ। પહેલું છે સ્ટેજ ગણતરી માટેનું સૂત્ર, જ્યારે કિલોમીટર છે દાખલાની અંદર આપવામાં આવેલા હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરી તમે સ્ટેજ છે તે મેળવી શકો છો। સૂત્ર છે સ્ટેજ બરાબર મુસાફરીના કુલ કિલોમીટર તેને ભાંગ્યા 6, અહીંયા આપણે એક ઉદાહરણ લઈશું જેથી તમે સરળતાથી સમજી શકો। માની લો કે 150 કિલોમીટર છે તેનું આપણે સ્ટેજ ગોતવાના છે, તો 150 ભાંગ્યા 6 કરશો એટલે જવાબ મળશે 25, તો અહીંયા 25 છે એ સ્ટેજ છે તે ગણવામાં આવે છે। બીજું સૂત્ર મુસાફરના સ્ટેજ બરાબર ઉતરતી વખતેના સ્ટેજની સંખ્યા માઇનસ ચડતી વખતેના સ્ટેજની સંખ્યા। હવે કોઈ વાર દાખલામાં એવું પૂછવામાં આવે કે કોઈ મુસાફર છે તે એક્સ નામના સ્ટેશન પરથી બેસે છે અને વાય સ્ટેજ સુધી છે તે તેને વાય સ્ટેજ પર ઉતરી જાય છે, આવી ગણતરી કરતી વખતે આપણે ઉતરતી વખતેનું સ્ટેજ તેમાંથી ચડતી વખતેનું સ્ટેજ છે તે બાદ કરવામાં આવે છે। એક્ઝામ્પલ તરીકે લઈએ તો મુસાફર છે તે નવ નંબરના સ્ટેજ પરથી બેસે છે અને 11 નંબરના સ્ટેજ પર ઉતરી જાય છે, તો અહીંયા આપણે 11 - 9 કરતાં 2 મળશે, તો અહીંયા 2 છે તે તેના મુસાફરીના સ્ટેજ છે
તે તરીકે ઓળખાય છે. આગળ જોઈએ, ત્રીજા નંબર પર છે મુસાફરીના ભાડાની ગણતરી માટેનું સૂત્ર. તેનું સૂત્ર છે સ્ટેજની સંખ્યા ગુણ્યા સ્ટેજ દીઠ ભાડું. આગળ જોઈએ, જવાબની કિંમત જો પૂર્ણાંકમાં મળે તો તેને નજીકના રાઉન્ડમાં ગણવામાં આવે છે. દાખલા તરીકે 11.50 મળેલા હોય તો તેને 12ની કિંમત તરીકે, પૂર્ણાંક કિંમતમાં 12 તરીકે ગણવામાં આવે છે. આગળ ચાર નંબર પર અડધી ટિકિટનું મુસાફરી ભાડું ગણવા માટેનું સૂત્ર છે સ્ટેજની સંખ્યા ગુણ્યા સ્ટેજ દીઠ ભાડું ભાગ્યા 2. કોઈ બાળક મુસાફર સાથે રહેલો હોય તો તેના ટિકિટનું ભાડું ગણવા માટેનું સૂત્ર છે સ્ટેજની સંખ્યા ગુણ્યા સ્ટેજ દીઠ ભાડું ભાગ્યા 2. માની લો કે સ્ટેજની સંખ્યા છે 3 હોય અને ભાડું છે તે કિલોમીટર દીઠ 2 રૂપિયા હોય. તો જવાબ મળશે 6. ત્યારબાદ 6 મળેલા છે, હવે 6 ને ભાગ્યા 2 કરશો, 6 ભાગ્યા 2 કરશો એટલે જવાબ છે એ 3 મળશે. તો અહીંયા અડધી ટિકિટનું ભાડું છે તે 3 મળશે આપણને. ત્યારબાદ 1થી વધારે મુસાફરોનું ભાડુંની ગણતરી કરવી હોય તેના માટેનું સૂત્ર છે 1 મુસાફરનું ભાડું ગુણ્યા મુસાફરોની સંખ્યા. માની લો કે 1 મુસાફરનું ભાડું છે તે 82 રૂપિયા હોય તેવા 3 મુસાફરો બેસેલા છે. તો આપણે ગણતરી તરીકે લેતા 82 ગુણ્યા 3 કરતા જવાબ આપણને 246 મળે, જે 3 મુસાફરોનું ભાડું ગણાય. ત્યારબાદ આગળ ચાર્જેબલ લગેજ અને તેના સ્લેબ માટેનું સૂત્ર. તો તેનું સૂત્ર છે કુલ લગેજ તેમાંથી 25 કિલોગ્રામ બાદ કરવાનું. અહીંયા છે ઉદાહરણ તરીકે લેતા કોઈ મુસાફર પાસે 45 કિલો લગેજ રહેલું છે તો 45 કિલોમાંથી 25 કિલોગ્રામ બાદ કરતા જે 20 કિલોગ્રામ મળે તે છે ચાર્જેબલ લગેજ ગણાય છે, વધારાનું લગેજ ગણાય છે. ત્યારબાદ આગળ જોઈએ 7 નંબરનું સૂત્ર, લગેજ ભાડું બરાબર સ્લેબ ગુણ્યા લગેજ ભાડું. જો આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરજો. જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, સાથે જ બેલ આઇકન પર પ્રેસ કરજો જેથી નવા વિડીયો છે આપણને પ્રાપ્ત થઈ શકે. થેન્ક્સ ફોર વોચિંગ.